દહીંવડાના બેટર માટે મેં અડદ દાળ, એની અંદર એક લીલું મરચું, આદુનો ટુકડો લઈને આપણે સરસ તેને વાટી લેવાનું છે. એકદમ સ્મૂથ પેસ્ટ બનાવવાની છે દહીંવડાનું બેટર. દહીંવડા માટે આ રીતે મેં પીસી લીધેલું છે. થોડું પાણી એડ કર્યા વગર થોડું આવું થીક પીસવાનું છે આપણે અડદની દાળને. હવે તેમાં સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરી દેવાનું છે અને જીરું એડ કરવાનું છે જરૂર મુજબ. આ રીતે આખું જીરું એડ કરવાથી તેનો ટેસ્ટ સરસ આવે છે. હવે તેને આપણે 5 થી 10 મિનિટ માટે એક જ દિશામાં આ રીતે ફેટી લેવાનું છે હાથની મદદથી, જેનાથી આપણું ખીરું ફૂલીને સરસ થઈ જશે. હાથની મદદથી આપણે 5 થી 10 મિનિટ એક ધાર્યું આ રીતે આપણે બેટરને ફેટવાથી તેમાં હવાના કણ ભરાવાથી બેટર એકદમ ફ્લફી અને દહીંવડા આપણા એકદમ ફ્લફી રેડી થશે બનીને. આપણું બેટર ફ્લફી બનીને રેડી થઈ ગયું છે. આ રીતે એક દિશામાં 10-15 મિનિટ માટે ફેટવાથી તેનો કલર ચેન્જ થઈ ગયો છે અને બેટર એકદમ ફૂલીને સરસ થઈ ગયેલું છે. હવે તેને આપણે પાણીમાં ચેક કરવાનું છે. એક વાડકીમાં મેં પાણી લઈ લીધું છે. તેની અંદર આપણે બેટરને એડ કરીશું. પાણીમાં આ રીતે આપણું બેટર તરે છે એનો મતલબ આપણું બેટર બનીને રેડી છે. પાણીમાં તે ફેલાઈ જાય તો આપણું બેટર વધારે ફેટવું પડે, પણ જો એ તરે છે આ રીતે પાણીમાં આપણું બેટર એટલે રેડી છે વડા બનાવવા માટે. તો ફ્રેન્ડ્સ, આપણે ફૂલેલા દહીંવડા બનાવવા માટે તમે મારી આ ટ્રીકને ચોક્કસથી ફોલો કરજો. બેટરને એક જ દિશામાં 10 થી 15 મિનિટ માટે તમે ફેટી લેજો, જેના કારણે તેમાં હવાના કણ ભરાશે અને તે ફૂલેલા વડા બનાવવા માટે એકદમ રેડી થશે એ બેટર. તમે મારી આ ટ્રીકને ચોક્કસથી ફોલો કરજો તો તમારા દહીંવડા પણ એકદમ ફૂલેલા બનશે. ગેસની એકદમ સ્લો ફ્લેમ પર આપણે દહીંવડા માટેના વડા ઉતારીશું. હવે ઉપરથી ક્રિસ્પી, અંદરથી એકદમ ફ્લફી એવા આપણા વડા બનીને રેડી છે. દહીંને આ રીતે વિસ્કરની મદદથી આપણે સરસ સ્મૂથ બનાવી દેવાનું છે. અંદર આપણે જરૂર મુજબ મેં 2 થી 3 ચમચી ખાંડ એડ કરી છે. જેને ગળ્યું જોઈતું હોય વધારે તો ગળ્યું ખાંડ વધારે એડ કરી દેવાની છે અને આ રીતે આપણે એને સ્મૂથ બનાવી દેવાનું છે દહીંને વિસ્કરની મદદથી. ગરમ પાણીમાં 5 મિનિટ આ રીતે થોડું હુંફાળા પાણીમાં વડાને 5 મિનિટ રહેવા દેવાના છે. પછી એને આ રીતે પાણી નિતારીને આપણે એક પ્લેટમાં સર્વ કરીશું. એ પહેલાં એડ કરવાનું છે વડા ઉપર. ગ્રીન ચટણી, મીઠી ચટણી, ઉપરથી થોડી ઝીણી સમારેલી ડુંગળી, લાલ કાશ્મીરી મરચું, શેકેલા જીરાનો પાવડર અને ઝીણી સેવ.